બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો ડોડિયાપાડા બેઠક ઉપર જીતેલા આપના ઉમેદવાર ચેતર વસાવાને આદિવાસીઓએ હીરો બનાવ્યો. નર્મદા જિલ્લાના એક નાનકડા ગામનો એક યુવાને ડોડિયાપાડા વિધાનસભા સીટ પર ઇતિહાસ રચી નાખ્યો છે. ગરીબ ઘરનો ચેતર વસાવા આમ આદમી પાર્ટીમાંથી ટિકિટ મળી અને જેને વિધાનસભાની ચૂંટણીમાં લોકચાહના એવી મેળવી કે ઇતિહાસ રચી નાખ્યો. ગુજરાત વિધાનસભાની ચૂંટણી અને પરિણામો બંને જાહેર થઈ ગયા. ભાજપે 156 સીટો જીતી રાજ્યમાં ભલે ઇતિહાસ રચ્યો હશે, જ્યારે આમ આદમી પાર્ટીએ પણ 5 સીટો મેળવી ખાતું ખોલ્યું. પરંતુ સૌથી રસપ્રદ ચૂંટણી નર્મદા જિલ્લાના ડેડિયાપાડા બેઠક પર જોવા મળી. અહીંયા એક સામાન્ય રવિવાર ચૈતર વસાવા 1,00,000 મતો ઉમેરવી ભાજપ કોંગ્રેસ અને ઉમેદવારો કરતા 34,000 લીડ બંને નવો રેકોર્ડ પોતાના નામે કરીને નવો ઇતિહાસ રચ્યો છે. અરવિંદ કેજરીવાલ બીટીપીને શોધતા ઝઘડિયા આવ્યા, ગઠબંધન કર્યું અને બાદમાં તૂટ્યું. પણ આ ગઠબંધનમાં કેજરીવાલને આદિવાસી વિસ્તારનો એક મજબૂત નેતા મળી ગયો કે જેને હરાવવા અને ભાજપના મોદીથી લઈ અમિત શાહ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, ક્રિકેટર રવિન્દ્ર જાડેજા જેવા સ્ટાર પ્રચારક મૂક્યા. કોંગ્રેસે પણ રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને અશોક ગેહલોત આવ્યા. પણ ના કોઈ સ્ટાર પ્રચારક ચૈતન્યને માત કરી શક્યા, ના ભાજપને જીતાડી શક્યા, ના કોઈ રોડ શો બસ લોકોના ઘરે ઘરે જઈને પ્રચાર કરી આ ચૈતર વસાવાએ જંગી લીડ સાથે સૌથી વધુ મતો મેળવવાનો રેકોર્ડ કર્યો. આજે ડેડિયાપાડા સાગબારામાં ઠેર ઠેર નૃત્યનું સ્વાગત થઈ રહ્યું છે, ત્યારે તેની જીત માટે તેને બંને પત્નીઓ અને પૂરો પરિવાર, સ્થાનિક કાર્યકરો પણ કામે લાગ્યા છે. અંતે ભાજપ, કોંગ્રેસ અને બીટીપીને હરાવી ચૈતર વસાવાએ જીત મેળવી રાજ્ય અને દેશના રાજકારણમાં નોંધ કરાવી લીધી છે. આજે બધી પાર્ટીઓ ચૈતરને ઓળખવા લાગી છે. નર્મદા જિલ્લાના ઇતિહાસમાં 1,00,000 મતો આજ દિન સુધી કોઈને નથી મળ્યા, જ્યારે 39,000ની લીડ પણ કોઈ પાર્ટીના ઉમેદવારે મેળવી નથી. આ જીત કોઈ ચૈતર વસાવાની કે આમ આદમી પાર્ટીની નથી, પણ જનતાની છે એવું ચૈતર વસાવા કહી રહ્યા છે. પોતે વિસ્તરણ અધિકારી તરીકેની નોકરી કરતા હતા અને કચેરીમાં લોકો આવે તેમના કામ ના થાય તો યોજનાઓનો લાભ ન મળે એ માટે લોકોની સેવા કરવા ચૈતર વસાવાએ 10 વર્ષ પહેલા પોતાની પહેલી પત્ની શકુંતલા સાથે મળી કામગીરી શરૂ કરી. પછી નર્સની નોકરી કરતી વર્ષા તેમની સાથે જોડાઈ અને ચૈતર સાથે લગ્ન કર્યા. આજે બંને બહેનો સગી બહેનો જેવી રહે છે. એક કાચા મકાનમાં ચૈતર વસાવાનો આખો પરિવાર ભેગો રહે છે. ડેડિયાપાડાના બોગજ ગામનો એક સામાન્ય યુવાન આજે ધારાસભ્ય બનતા લોકોએ વધાવી લીધો હતો. આજે આદિવાસીઓની સમસ્યાઓ અંગે ઘણું કરવાનું છે, વિધાનસભામાં ઘણા પ્રશ્નો કરવાના છે અને આદિવાસી સમાજને ન્યાય અપાવવાનું છે, એમ ચૈતર વસાવાએ જણાવ્યું હતું. આજે તેમની બંને પત્નીઓએ રાત દિવસ ચૈતર વસાવા સાથે રહી પ્રચાર પ્રસાર કર્યો અને આજે એમને જીત થતાં બંને પત્નીઓ આજે પણ એની સાથે જ્યાં જાય ત્યાં જાય છે. લોકોને ચૈતર પાસે ઘણી મોટી અપેક્ષાઓ છે. એ કેટલી અને કેવી રીતે પૂરી કરશે તે હવે જોવું રહ્યું. ZSTV રાજપીપરા.